ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં। હું ભાવનાબેન રાઠોડ। આજે આપણે બનાવીશું મિક્સ ડ્રાયફ્રૂટ્સ અથાણું। તો ફ્રેન્ડ્સ, તમે ક્યારેય ડ્રાયફ્રૂટ્સ અથાણું ટ્રાય ના કર્યું હોય તો એક વખત ચોક્કસ બનાવજો, ઘરમાં બધાને ખૂબ જ પસંદ આવશે। અને આ અથાણું એક વખત બનાવી અને તમે આખું વર્ષ સ્ટોર કરો તો પણ કલર અને સ્વાદમાં બિલકુલ ફરક નહીં પડે। તો બધી નાની નાની ટિપ્સ સાથે આજે મેં તમારી સાથે ડ્રાયફ્રૂટ્સ અથાણાની રેસીપી શેર કરેલી છે। મિક્સ ડ્રાયફ્રૂટ અથાણું બનાવવા માટે અહીંયા મેં એક નંગ કેરી લીધેલી છે। વજનમાં જોઈએ તો 250 ગ્રામ છે। તો કેરીની છાલ ઉતારી લેશું। આ અથાણું એવું બને છે કે ફ્રેન્ડ્સ, ઘરમાં નાનાથી મોટા બધાને ખૂબ જ પસંદ આવશે। ડ્રાયફ્રૂટ્સ તો જો કે લગભગ બધાને પસંદ હોય જ છે, પણ તમે એક વખત આ મિક્સ ડ્રાયફ્રૂટ્સ અથાણું બનાવો, સ્વાદિષ્ટ તો એવું થાય છે કે એક વખત બનાવશો ને તો વર્ષો વર્ષ તમારા અથાણાની ડિમાન્ડ આવશે। તો કેરીની છાલ ઉતારી લેશું। અહીંયા કેરીની છાલ ઉતારી લીધી છે। તો કેરીના આપણે મીડિયમ સાઇઝના ટુકડા કરી લેશું। ડ્રાયફ્રૂટ અથાણામાં આપણે એકદમ મીડિયમ સાઇઝના ટુકડા કરવાના છે। અહીંયા તમે જુઓ કે મેં આ રીતે ટુકડા કરેલા છે। અહીંયા કેરીના ટુકડા તૈયાર છે। તો કેરીના ટુકડા સાથે આપણે હળદર અને મીઠું મિક્સ કરી દઈશું। 1 ચમચી મીઠું ઉમેરશું અને સાથે અડધી ચમચી હળદર ઉમેરશું। હળદર અને મીઠું કેરીના ટુકડા સાથે એકદમ સરસ મિક્સ કરી લેશું। કોઈ પણ અથાણામાં આ સ્ટેપ ખાસ ઇમ્પોર્ટન્ટ છે, એટલે આ સ્ટેપ બિલકુલ સ્કીપ નહીં કરવાનો। તો અહીંયા તમે જુઓ કે કેરીના બધા ટુકડા ઉપર હળદર અને મીઠાનું કોટિંગ થઈ ગયું છે। હવે આ કેરીના ટુકડાને ઢાંકી અને આપણે 2 થી 3 કલાક રહેવા દઈશું, પછી આગળની પ્રોસેસ કરશું। અહીંયા આપણે કેરીના ટુકડાને હળદર મીઠાવાળા કર્યા, એને 2 કલાક જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે કેરીના ટુકડામાં પાણી છૂટું પડી ગયું છે। તો હવે આ કેરીના ટુકડા આપણે કોટનના કપડા ઉપર સૂકવી દઈશું। આ રીતે છૂટા છૂટા સૂકવશું એટલે ઝડપથી સુકાઈ જાય। હવે જે આપણે વધેલું પાણી છે એમાં મેં 10 થી 12 ખારેક પલાળી દીધી છે। તો ડ્રાયફ્રૂટ્સ અથાણા માટેની કેરી સુકાય ત્યાં સુધીમાં આપણે મસાલો તૈયાર કરી લઈએ। અથાણાનો મસાલો બનાવવા માટે અહીંયા મેં 4 ચમચી જેટલા રાઈના કુરિયા લીધેલા છે। રાઈના કુરિયા એકદમ ફ્રેશ તાજા મળે એવા જ લેવાના। અહીંયા તમે જુઓ કે એકદમ સરસ પીળા એવા આપણા રાઈના કુરિયા છે। તાજા મસાલાનો અથાણું તમે બનાવશો એટલે લાંબા સમય સુધી અથાણું એકદમ સરસ રહેશે। તો રાઈના કુરિયા મિક્સર જારમાં લઈ લેશું। સાથે 1 ચમચી મેથીના કુરિયા લીધેલા છે। ગળ્યા અથાણામાં મેથીના કુરિયાનું પ્રમાણ ઓછું રાખવાનું, થોડા ઉમેરવાના। સાથે 2 ચમચી ધાણાના કુરિયા લીધેલા છે, એ પણ ઉમેરી દઈશું। રાઈ, મેથી અને ધાણાના કુરિયા તમને કોઈ પણ કરિયાણા સ્ટોર પર આરામથી મળી જશે અને અથાણું વધારે સ્વાદિષ્ટ બને એ માટે 1 ચમચી જેટલી વરિયાળી ઉમેરશું અને બધું જ આપણે રફલી પીસી લેશું। અહીંયા તમે જુઓ કે મસાલો મેં આ રીતે એકદમ સરસ રફલી પીસી લીધો છે। આ તમે કુરિયા પીસ્યા વગર પણ ઉમેરી શકો છો, પણ આ રીતે પીસી અને જ્યારે મસાલો તૈયાર કરશો તો મસાલો તમારા અથાણામાં એકદમ સરસ ચીપકેલો રહેશે, પરિણામે અથાણું એકદમ સરસ લચકા પડતું તૈયાર થશે। તૈયાર કરેલો મસાલો એક મિક્સિંગ બાઉલમાં લઈ લેશું। મસાલો મિક્સિંગ બાઉલમાં ઉમેર્યા પછી આ રીતે વચ્ચે થોડી જગ્યા કરી લેશું અને એ જગ્યામાં અડધી ચમચીથી ઓછી હળદર ઉમેરીશું। આપણે ખારેક અને કેરી બંનેમાં હળદર ઉમેરેલી છે એટલે મસાલામાં આપણે ઓછી હળદર ઉમેરશું। સાથે અડધી ચમચી હિંગ ઉમેરી દઈશું। અહીંયા મેં 2 ચમચા જેટલું તેલ ગરમ કરીને રાખેલું છે। ગરમ તેલ આપણે હિંગ ઉપર ઉમેરશું અને તરત જ ઢાંકણ ઢાંકી દઈશું, જેથી હિંગની એકદમ સરસ ફ્લેવર મસાલામાં આવી જાય। થોડીવાર પછી ઢાંકણ ખોલશું। ઢાંકણ ખોલતા જ હિંગની એકદમ સરસ સુગંધ આવી રહી છે। તો મસાલો એકદમ સારી રીતે મિક્સ કરી લેશું। હવે આ મસાલો એકદમ સરસ ઠંડો થાય પછી જ આપણે લાલ મરચું પાવડર ઉમેરવાનો છે। જો ગરમ મસાલામાં તમે લાલ મરચું પાવડર ઉમેરી દેશો તો મરચું કાળું પડી જશે, પરિણામે તમારું અથાણાનો કલર પણ કાળો થશે। અહીંયા 2 કલાક પછી આપણી કેરી એકદમ સરસ સુકાઈ ગઈ છે। તમે જોઈ શકો છો કે હાથેથી પ્રેસ કરતાં મારો હાથ જરાય ભીનો નથી થતો। આ રીતે કેરી સુકાઈ જાય પછી જ અથાણામાં ઉપયોગમાં લેવાની। તો સુકાયેલી કેરી આપણે એક પ્લેટમાં લઈ લેશું
અથાણું બનાવવા ટાઈમે આવી નાની નાની બાબત ખાસ ધ્યાનમાં રાખવાની, તો જ તમારું અથાણું આખા વરસ માટે એકદમ સરસ ફ્રેશ રહેશે. હવે અહીંયા મસાલા સાથે ઉમેરેલું તેલ પણ એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે અને હાથેથી ટચ કરતાં મસાલો ઠંડો થયા પછી જ આપણે લાલ મરચું ઉમેરવાનું છે. તો અહીંયા મેં 3 ચમચી જેટલું લાલ મરચું પાવડર લીધેલું છે. લાલ મરચું પાવડર તમે સ્વાદ મુજબ વધારે કે ઓછું કરી શકો છો, પણ અથાણામાં થોડું ચડિયાતું મરચું પાવડર ઉમેરશો તો અથાણાનો સ્વાદ બહુ સરસ આવશે. તો મરચું પાવડર આપણે મસાલા સાથે એકદમ સરસ મિક્સ કરી દઈએ. ઘણા લોકો તૈયાર મસાલાના જ અથાણા બનાવવા પસંદ કરે છે, પણ ફ્રેન્ડ્સ અથાણાનો મસાલો બનાવવો એકદમ ઇઝી છે. માત્ર 10 મિનિટમાં તમે અથાણાનો મસાલો તૈયાર કરી શકો છો. ઘરે બનાવેલા અથાણાના મસાલા એકદમ ચોખ્ખા અને સ્વાદિષ્ટ હોય છે, એટલે બને ત્યાં સુધી આ રીતે ઘરે મસાલો બનાવીને જ અથાણું બનાવવાનો આગ્રહ રાખવાનો. અહીંયા તમે જુઓ કે લાલ મરચું આપણે મસાલા સાથે મિક્સ કરતા મસાલાનો કલર કેટલો સરસ આવેલો છે. હવે અહીંયા મેં 200 ગ્રામ જેટલો ગોળ લીધેલો છે. ગોળ આપણે મસાલા સાથે ઉમેરી દઈશું. ગોળ આપણે આ રીતે હાથેથી ચોળીને મિક્સ કરશું, જેથી હાથની ગરમીને હિસાબે ગોળ ઝડપથી મેલ્ટ થઈ જશે. ગળ્યા અથાણામાં ખાટી કેરીના પ્રમાણમાં ઓછું તેલ જોઈએ છે, એટલે ગળ્યા અથાણામાં એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે તેલનું પ્રમાણ ઓછું રાખવાનું. ગોળ ઓગળશે એટલે તમારું અથાણું એકદમ લચકા પડતું જ તૈયાર થઈ જશે. હવે અહીંયા ગોળ આપણે મસાલા સાથે સારી રીતે મિક્સ કરી લીધું છે. તો ડ્રાયફ્રૂટ્સ અથાણા માટે અહીંયા મેં કાજુ, બદામ, કિસમિસ અને ખારેક જે આપણે પલાળીને રાખેલી, ખાટા પાણીમાં પલાળીને રાખેલી એ ખારેક સૂકવી અને આ રીતના નાના પીસમાં ટુકડા કરી લીધા છે. તો કાજુ, બદામ, કિસમિસ અને ખારેક આપણે મસાલા સાથે ઉમેરી દઈશું. 50 ગ્રામ જેટલી બદામ, 50 ગ્રામ જેટલી કિસમિસ, 50 ગ્રામ કાજુ અને સાથે 50 ગ્રામ જેટલી ખારેકના ટુકડા પણ ઉમેરી દઈશું. બધી જ સામગ્રી મિક્સ કરી લીધા પછી જે આપણા કેરીના ટુકડા સુકાઈ અને તૈયાર છે એ પણ ઉમેરી દઈશું. અને બધી વસ્તુ એક વખત હાથેથી ચોળી અને મિક્સ કરી લેશું. અત્યાર સુધી આપણે અથાણાના મસાલામાં મીઠાનો ઉપયોગ કરેલો નથી. મીઠું ગળ્યા અથાણામાં બહુ ઓછું જોઈએ છે, એટલે એક વખત બધું મિક્સ કરી લીધા પછી જરૂર પડશે તો જ આપણે થોડું મીઠું ઉમેરશું. અત્યારે તમને બધી સામગ્રી છૂટી છૂટી લાગતી હશે, પણ જેમ જેમ ગોળ ઓગળશે એમાં અથાણું એકદમ સરસ લચકા જેવું તૈયાર થઈ જશે. અને કાજુ, બદામ અને કિસમિસને ખાટા પાણીમાં પલાળવાની જરૂર નથી, એમનેમ જ તમે મિક્સ કરી શકો છો. હવે અહીંયા બધું મિક્સ કરતાં મેં અથાણું ચાખી જોયું તો મારે થોડા મીઠાની જરૂર લાગે છે. તો એક નાની ચમચી જેટલું મીઠું ઉમેરી દઈશું અને મિક્સ કરી લેશું. અહીંયા બધું જ એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. હવે ઢાંકણ ઢાંકી દઈશું. અહીંયા 1 દિવસ પછી આપણું ડ્રાયફ્રૂટ્સ અથાણું જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો કે ગોળ એકદમ સરસ ઓગળી ગયો છે અને લચકા જેવું ડ્રાયફ્રૂટ્સ અથાણું તૈયાર થઈ ગયું છે. અથાણું મેં વચ્ચે 2 થી 3 વખત આ રીતે ઉપર નીચે કરેલું, જેથી ગોળ એકદમ સરસ પ્રોપર ઓગળી જાય. અહીંયા અથાણાનું ટેક્સચર તમે જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, જોઈને જ મોઢામાં પાણી આવી ગયું ને, એવું અથાણું આપણું તૈયાર થઈ ગયું છે. તો તૈયાર કરેલું અથાણું આપણે એક બાઉલમાં સર્વ કરી લઈશું. તો તૈયાર છે એકદમ સ્વાદિષ્ટ એવું ડ્રાયફ્રૂટ્સ અથાણું. આ અથાણું તમે સાફ બોટલમાં ભરી અને આખું વરસ સ્ટોર કરી શકો છો. બિલકુલ કલર કે સ્વાદમાં ફરક નહીં પડે. તો આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે એકદમ નવા સ્વાદ સાથે બનેલું ડ્રાયફ્રૂટ્સ અથાણું કેવું લાગ્યું. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ. આજે આપણે બનાવીશું મિક્સ ડ્રાયફ્રૂટ્સ અથાણું. તો ફ્રેન્ડ્સ, તમે ક્યારેય આ અથાણું